પોરબંદરના ફટાણા ગામે રહેતા બે યુવાનો પણ મનરેગા યોજના હાજરીને લઈને બે શખ્સો હુમલો કર્યો હતો। આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ બંને યુવાનોને સારવાર માટે પોરબંદરની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા। ફટાણા ગામે રહેતા વિજય પૂંજાભાઈ બથવાર અને નાથાભાઈ મુરુભાઈ શાદિયા બંને ગામમાં ચાલતી મનરેગા યોજનામાં કામ કરે છે। આ કામ ચાલુ રાખવા બાબતે અને હાજરી બાબતે આ કામની હાજરી પૂરતા મસ્ટર તરીકે કામ કરતા જેઠા કરશન બથવાર સામે બોલાચાલી થઈ હતી। જે બોલાચાલી બાદ વિજય બથવાર અને નાથાભાઈ શાદિયા પર મશ્રી કરશન બથવાર અને જેઠા કરશન બથવાર નામના બંને શખ્સોએ હુમલો કર્યો હતો। તો હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ બંનેને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા। મારું નામ વિજય મુંજા બથવાર છે। મારું નામ એવું છે કે અમારા ગામડે પટણા ગામમાં મનરેગા યોજના 18 વર્ષથી બંધ હતી ત્યારે અમે જિલ્લા વિકાસ એજન્સીમાં અરજી મૂકેલ અને માંગણી કરેલ તો એ અમને કામ પણ મળી ગયેલું, પણ અમે દરરોજ ત્યાં મનરેગા યોજનામાં કામ કરવા જતા તો અહીંયા જે સરપંચના માણસ છે જેઠા કરશન તે માસ્ટરમાં રહી ગયેલ છે, તો એમને બે દિવસથી આ માસ્ટર બાબતની થોડીક પણ વાતચીત કરતા તો એ પણ વારંવાર કોઈને સરખો જવાબ ન આપતા। પછી કાલે તાલુકાના માણસો આવેલા તો અમને એમની પાસે પણ માંગણી મૂકેલ અને અમે એમનું માસ્ટરનું પણ કીધેલ, તો એને સરપંચના કહેવા મુજબ મારા પર અને બીજા એક ભાઈ નાથાભાઈ સાદિયા અને એમની પત્ની તેના પર હાથ ઉપાડેલ છે। એમણે સરપંચને કોલ કરી અને મને અમને વારંવાર ગાળો દઈ અને મને ઠપાટ મારેલી નીચે પાડી અને ત્યારે પછી નાથાભાઈ મને છોડવા આવેલ તો એમને પણ નીચે નાખેલી, એના પત્ની અડા આવેલ તો એને પત્નીનો કોલર પકડીને નીચે નાખી અને પછી તેના ભાઈ મશ્રી પાછળથી આવી મશ્રી કરશન બથવાર એને મારા પગ પકડી અને ઢસડેલ છે અને અત્યારે પણ મારી તબિયત બહુ નરમ છે। મારવામાં જેઠા કરશન બથવાર અને મશ્રી કરશન બથવાર તેમણે સરપંચને કોલ કરેલો, સરપંચે એમ કીધેલું કે તું આ બંનેને માર, હું તને તમે ગમે ત્યાં છોડાવી લઈશ। માસ્ટરમાં એ હાજરી સરખી પૂરે છે કે નથી પૂરતા, એ ખાલી ઘણા લોકોએ ઘણી મહિલાઓ પણ વિનંતી કરેલ હતી પણ એ કોઈનું માનેલ જ નથી, એને ટૂંકમાં આ કામ ચાલુ રાખવા ઈચ્છતા નથી કારણ કે 18 વર્ષથી આ બંધ રાખેલું હતું અને અમે અહીંયા વિકાસ એજન્સીમાં જાહેરાત કરી અને કામ ચાલુ કરાવ્યું તો એ લોકોને મંજૂર ન હતું। તો આ ઘટના બાદ પોલીસે મારામારીમાં ઇજાગ્રસ્ત બનેલ બંને યુવાનોના નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે। અશોક થાનકી, ગુજરાત ન્યૂઝ, પોરબંદર।